નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિત વિષયમાં આપણે પ્રકરણ નંબર 1 રાષ્ટ્રીય ફળ કેરી તેમાં ગયા લેક્ચરમાં આપણે વ્યવહારિક દાખલાનો ઉપયોગ કરી અને આપણે દાખલા ગણ્યા હતા. આજના લેક્ચરમાં પણ આપણે વ્યવહારિક દાખલા ગણવાના છે. તો ચાલો જોઈએ, નીચે આપેલી કોષ્ટકની વિગતના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આપણને કોષ્ટક આપેલું છે અને આપણે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. બળદગાડું 3 ફેરામાં કેટલી કેરી લાવશે? તો આપણે વાહનના પ્રકાર જોઈએ તો બળદગાડું છે એક ફેરામાં કેટલી કેરી લાવે છે? 200 કિગ્રા કેરી લાવે છે, 200 કિલોગ્રામ કેરી લાવે છે. તો આપણે 3 ફેરામાં શોધવાની છે. કેટલા ફેરામાં? 3 ફેરામાં શોધવાની છે. તો એક ફેરામાં થતું કેરીનું વહન કેટલું લઈ આવે છે? 200 કિલોગ્રામ. તો આપણે 3 ફેરામાં શોધવાનું છે. તો 3 ફેરામાં થતું કેરીનું વહન કેટલું થશે? તો 200 × 3, 200 ને 3 આવે ગુણી, તો કેટલો જવાબ આવશે? 600. તો બળદગાડું છે એ 3 ફેરા કરે એટલે કે 600 કિલોગ્રામ કેરીનું વહન કરશે. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ. તો છકડો રિક્ષા 4 કલાકમાં કેટલું અંતર કાપશે? તો પહેલા તો આપણે જોઈએ છકડો રિક્ષા. તો 1 કલાકમાં 15 કિલોમીટર નું અંતર કાપે છે પ્રતિ કલાક. વાહનની ઝડપ પ્રતિ કલાક એટલે કે 1 કલાકમાં એ 15 કિલોમીટર નું અંતર કાપે છે. તો આપણે 4 કલાકમાં શોધવાનું છે. તો 1 કલાકનું આપણે 70 ભાંગ્યા 5
કરી દઈએ એટલે આપણને જવાબ મળી જશે। તો 70 ના 70 ભાગા 5 કરી તો 5 એકા 5 7 ના 5 જાય તો 2 2 ના 2 5 6 20 તો 0 ના 0 તો કેટલો સમય આવશે 14 તો કેટલો સમય આવશે 14 કલાકનો। તો બળદ ગાડાને 70 કિલોમીટર અંતર તાપવા માટે 14 કલાકનો સમય લાગશે। ત્યારબાદ આપણે જોઈએ સ્નેહાએ રસ્તાની બાજુમાં ઊભા રહી ત્યાંથી પસાર થતા વાહનોની નોંધ કરી। કુલ 2000 વાહનો 2 કલાકમાં પસાર થયા, તેને ઊભા ઊભા 2 કલાક જોયું તો કુલ કેટલા વાહનો પસાર થાય છે? 2 કલાકમાં 2000 વાહનો પસાર થાય છે। તો તેમાંથી અડધા વાહનો ગાડી, તો 2000 વાહનો તેમાંથી અડધા વાહનો ગાડી, એટલે કે આને આપણે 2 વડે એટલે ના અડધા કરી નાખે। 2000 ના કુલ 2000 પસાર થયા હતા, એમાંથી આપણે અડધા વાહનો ગાડી, પછી ચોથા ભાગના રિક્ષા તથા બાકીના વાહનો ટ્રક હતા, તો દરેક વાહનની સંખ્યા શોધો। તો આપણે સૌપ્રથમ જોઈએ અડધા વાહનો ગાડી હતા, તો આપણે કુલ કેટલા વાહનો છે? 2000, એનાથી અડધા એટલે એને 2 વડે ભાગી દઈએ તો કેટલી ગાડી થશે? 2000 ને 2 વડે ભાંગી એટલે 1000, તો અડધા વાહનો ગાડી તો કેટલી થશે? 1000 ગાડી। ત્યારબાદ ચોથા ભાગમાં રિક્ષા, ચોથા ભાગની કીધી છે એટલે કુલ છે એના ચોથો ભાગ એટલે 2000 ભાંગ્યા 4 કરી દઈએ। તો 2000 ભાંગ્યા 4 કરીએ એટલે ચોથા ભાગની એટલે કે 500। રિક્ષા પસાર થઈ, તો બાકીના વાહનો ટ્રક હતા, તો દરેક વાહનની સંખ્યા શોધો। તો બાકીના વાહનો ટ્રક તો આપણે 2000 હતા, એમાંથી 1000 ગાડી અને 500 રિક્ષા, તો 1000 ને 500 1500 તો આપણને મળી ગયા। તો બાકી વૈધા કેટલા હતા? ઈ ટ્રક છે તો કેટલા બાકી વૈધા? 500, તો ટ્રકની સંખ્યા પણ કેટલી થશે? 500। તો 500 ટ્રક, તો આપણને દરેક વાહનની સંખ્યા મળી ગઈ 1000 હતા એટલે 1000 ગાડી, તો કે 1000 ગાડી પસાર થઈ, ત્યાંથી 500 રિક્ષા અને 500 ટ્રક પસાર થયા। હવે આપણને અહીંયા 1000 અને ચોથા ભાગનું કીધું છે, એવી જ રીતે આપણે ત્રીજા અને પાંચમા ભાગનું હોય તો અહીંયા કુલ જે સંખ્યા છે એને 3 વડે ભાંગવાના, અને જે કુલ સંખ્યા છે એને પાંચમા ભાગની હોય તો તેને 5 વડે ભાંગવાના છે। આવો જ આપણને સ્વાવતીમાં દાખલો આપેલો છે, તે આપણે જાતે પ્રયત્ન કરવાનો છે હોમવર્કમાં। ત્યારબાદ આપણે જોઈએ નીચે આપેલી કોષ્ટકની વિગતને આધારે પ્રશ્નના જવાબ આપો। આપણને અહીંયા કોષ્ટક આપેલું છે, કેરીની જાત આપેલી છે અને તેનો 1 કિલોગ્રામનો ભાવ આપેલો છે। તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ, સુધાબેન 3 કિગ્રા બદામ કેરી ખરીદે છે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો બદામ કેરી ખરીદે છે તો 1 કિલોનો ભાવ 60 રૂપિયા, તો 3 કિલોનો કેટલો? તો 1 કિગ્રા રૂપિયા છે, તો 3 કિગ્રા બદામ કેરીનો ભાવ કેટલો થશે? તો 60 × 3 કરી દઈએ, તો 60 × 3 તો 6 × 18 કેટલું થશે? 180 રૂપિયા થશે।
तो सुधाबेन ने 3 किलोग्राम बदाम केरी खरीदवा माटे 180 रुपया चुकवा पड़े। त्यारबाद आपणे ત્રીજો જોઈએ તો કે માયાબેન 5 કિગ્રા તોતાપુરી કેરી ખરીદે છે અને જયાબેન 4 કિગ્રા હાફૂસ કેરી ખરીદે છે, તો બંને એ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા આપણે એ જોવાનું છે। તો સૌપ્રથમ તો આપણે પહેલા માયાબેનને જોઈ લઈએ। તો એ શું ખરીદે છે? 5 કિગ્રા તોતાપુરી ખરીદે છે। તો તોતાપુરીનો ભાવ કેટલો છે? 40 રૂપિયા। તો
जीरो में फाइव ना जाए तो दस को दस तो दस माथी आठ जाए तो बे एक माथी एक जाए तो जीरो तो दुकानदार के ने कितना रुपया पैसा आपसे तो 200 रुपया तो दुकानदार सैयद भाई ने कितना रुपया पैसा आपसे 200 रुपया आवा अपनी स्वाध्याय पोथी में पण दाखला આપેલા છે તો એ આપણે હોમવર્કમાં કરવાના છે તો વિદ્યાર્થી મિત્રો આજના હોમવર્કમાં આપણે ચેપ્ટર નંબર 1 માં સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર 19 અને 21 ના દાખલા લખવાના છે